कोशिश करूंगा। श्रोताओं, आपे ट्यून કર્યું છે આકાશવાણી અને આપ સાંભળી રહ્યા છો વિવિધ ભારતીનું સુરત કેન્દ્ર 101.1 FM પર. આ કોરોના મહામારીથી બધા જ બચી જાય એવું પ્રભુ કૃપાથી કંઈ થાય. ઘણા બધા દિવસોથી આપણે બધા ઘરમાં જ સમય વિતાવી રહ્યા છીએ. રમતો સિવાય બીજું શું કરીએ એ અંગે આપણને જણાવી રહ્યા છે સેલ્ફ હિપ્નોસિસ એન્ડ મેડિટેશનના વર્કશોપ કરનાર અને સાથે સ્પિરિચ્યુઅલ કાઉન્સેલિંગ કરનાર હિમાંશુ ઠક્કર. આમ તો કોરોના વાયરસને લીધે આપણે ઘરમાં પુરાયા અને 18મો દિવસ થઈ ગયો છે. તો આ દિવસોને પસાર કેવી રીતે કરવા એ સૌથી મોટી સમસ્યા મેં આટલા દિવસોમાં ઓબ્ઝર્વ કરી કે ઘણા મિત્રોના પ્રશ્નો એ જ હોય છે કે આખો દિવસ પસાર કેવી રીતે કરવો. તો આ તો ખૂબ સરસ ઓપોર્ચ્યુનિટી છે પોતાની જાતને નજીકથી જોવાની અને પોતાના ફેમિલીની સાથે વધારે સરસ સંબંધો વિકસાવવાની. અને આ તો સૌથી મોટી લક્ઝરી છે કે આપણે બહાર પણ બધું બંધ છે અને કોઈ પણ જાતના બીજા બંધન વગર પોતાના ફેમિલી સાથે અનલિમિટેડ ટાઈમ મળ્યો છે. તો આમાં શું શું કરી શકાય એ સૌથી મહત્વનું છે કે હવે પોતે પુરુષ છે કે સ્ત્રી છે એ વિચારવાનું છોડીને ઘરના દરેક કામમાં જો આપણે રસ લઈએ, પૂરતો આરામ કરી લેવાય. આમ તો 18 દિવસ થયા કે બધાનો આરામ પૂરતો થઈ જ ગયો હશે, હવે આરામ કરીને પણ લોકો કંટાળ્યા હશે. તો પ્રવૃત્તિ જ એક એવું માધ્યમ છે કે જેના દ્વારા આપણે પોતાનો સમયને સર્જનાત્મક રીતે ઉપયોગમાં લાવી શકીએ. ધ્યાનના પ્રયોગો એ આ સમયનો શ્રેષ્ઠ ઉપયોગ હોઈ શકે. તો ખૂબ સરળ ધ્યાનની એવી વિધિઓ છે જે હું ટૂંકમાં સમજાવું તો દરેક વ્યક્તિ એને અમલમાં મૂકી શકે અને દિવસમાં ઘણી બધી વખત આને કરી શકાય. દાખલા તરીકે બ્રીથ વોચિંગ, શ્વાસોશ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું, આંખ બંધ કરીને બેસવું અને કોઈ પણ પ્રકારના પ્રાણાયામ અથવા કોઈ પણ ટેકનિકનો ઉપયોગ કર્યા વગર ફક્ત આંખ બંધ કરીને નાકમાંથી પસાર થતી હવા અને નાકની અંદરના ચામડીના સ્પર્શ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું. અને જો આ પ્રયોગ 5 મિનિટથી શરૂ કરીને 30 મિનિટ સુધી કરવામાં આવે, આપણે એટલું જ કરવાનું છે કે આપણા મનનો સ્વભાવ ચંચળ છે તો મન જ્યારે પણ આમ તેમ ભટકે ફરીથી એને ખેંચી લાવવાનું, ફરીથી એને શ્વાસોચ્છ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી દેવાનું અને મન જેટલી પણ વાર ભટકે એટલી વાર આ કરતા રહેવાનું. અને આ કરતા કરતા થોડા દિવસમાં જોઈ શકાશે કે ખૂબ સરળતાથી આપણે મનને એકાગ્ર કરી શકીએ છીએ. આ નાની એકદમ સીધી સાદી સરળ પ્રક્રિયા છે, પરંતુ આ પ્રક્રિયા કર્યા બાદ આખો દિવસ મન ખૂબ જ શાંત અને સ્વસ્થ રહે છે, મન પ્રફુલ્લિત રહે છે, દરેક કાર્યમાં રસ પડે છે અને રસપૂર્વક આપણે બાકીનો આખો દિવસ પસાર કરી શકીએ છીએ. બીજો એક સરળ પ્રયોગ છે ઓમકાર. ઓમકારનું ચેન્ટિંગ કરી શકાય. તો ઘણી બધી ઓમકારની રેડીમેડ ક્લિપ્સ એવી જોવા મળશે કે જેને પ્લે કરીને એની સાથે સાથે આપણે પણ ઓમકાર બોલી શકીએ. તો પલાઠી વાળીને ધ્યાન મુદ્રામાં બેસીને અથવા જે પણ અનુકૂળ હોય એવી પદ્ધતિમાં બેસીને ઊંડો શ્વાસ ભરીને ઓમકારનું રટણ કરવું અને કોશિશ કરવી કે આપણું ધ્યાન 2 ભ્રમરની વચ્ચે આજ્ઞા ચક્ર પર સ્થિર કરવું. અને આ પ્રયોગ પણ 5 મિનિટથી વધારતા 30 મિનિટ સુધી લઈ જઈ શકાય. ઓમકાર 30 મિનિટ કરવાથી મનુષ્યના મસ્તિષ્કમાં અને શરીરમાં ઘણા બધા કેમિકલ ચેન્જીસ થાય છે. આપણા બ્રેઇનની અંદર 100 જેટલા ન્યુરો ટ્રાન્સમીટર્સ આવેલા છે અને એમાં ખાસ કરીને સેરોટોનિન, નોરપેન્ફ્રાઇન, ડોપામાઇન, આ 3 કેમિકલનું લેવલ ખૂબ જ ઉપરના સ્તર સુધી આપણે લઈ જઈ શકીએ છીએ, જેને લીધે આખો દિવસ બહુ જ ખુશનુમા, તાજગી અને સ્ફૂર્તિ અનુભવી શકાય છે. ત્યારબાદ બીજો એક સરળ પ્રયોગ છે, ઘણી બધી કીર્તનની વિડીયોઝ જોવા મળશે. તો તેમાં ખૂબ સરસ મજાના તબલા અથવા રિધમિક મ્યુઝિક હોય એવા કીર્તન આપણે જે પણ ગમતા હોય એ કીર્તન પ્લે કરીને આંખ બંધ કરીને અડધો કલાક સતત એ કીર્તનમાં તન્મય થઈ જવું, મગ્ન થઈ જવું, ડૂબી જવું, એટલે કે મીરા જેવી અવસ્થામાં પહોંચવાની કોશિશ કરવી અને અડધો કલાક સુધી આંખ નહીં ખોલવી અને બધા ગમતા ભજન કીર્તન જો પસંદ કરી રાખ્યા હોય તો સતત અડધો કલાક સુધી ખૂબ સરળતાથી એ ધ્યાનનો અનુભવ કરી શકાશે. અને આના દ્વારા શરીરની દરેકે દરેક સિસ્ટમ્સ, ઓર્ગન્સની રિધમ એ પણ રિસેટ થાય છે અને માઇન્ડ બોડીની જે રિધમ છે એ પણ રિસેટ થાય છે. કારણ કે જ્યારે પ્રવૃત્તિ નથી માણસ પાસે ત્યારે આ બધું ખોરવાઈ શકે એવી પૂરેપૂરી સંભાવના છે, કારણ કે આપણી પાસે અત્યારે કોઈ ફિક્સ રૂટીન નથી. તો આ કીર્તન ધ્યાન એ પણ ખૂબ અદભુત પ્રયોગ છે. જો કોઈને ફક્ત ઇન્સ્ટ્રુમેન્ટલ મ્યુઝિક સાંભળવાનો રસ હોય
તો એનો પણ ખજાનો ઘણો મળી જશે. અને આ ઇન્સ્ટ્રુમેન્ટલ મ્યુઝિક પણ ઘણા બધા સરસ રીતે સાંભળી શકાય. ઘરના બધા સભ્યોને જો સાથે કરવું હોય તો કરાઓકે ઉપર ગીતો પણ કરી શકાય, ગાઈ શકાય. કરાઓકેના પણ ઘણા બધા ટ્રેક્સ અવેલેબલ છે. લગભગ બધા જ ગીતોના ટ્રેક અવેલેબલ છે. અને જે વિષય આપણે ગમતો હોય, જેની બાળપણથી અત્યાર સુધી ઈચ્છા થઈ હોય અને કોઈ કારણસર રહી ગયો હોય, તો એ બધા વિષયના લર્નિંગ માટેની પણ આ ગ્રેટ ઓપોર્ચ્યુનિટી છે. તો અને નેટ ઉપર બીજી ઘણી બધી સાઇટ્સ એવી છે જેના ઉપર આપણા ગમતા વિષયનું જ્ઞાન આપણે મેળવી શકીએ છીએ. વાંચન માટે પણ આ ખૂબ શ્રેષ્ઠ સમય છે. જેનો કોઈ મિત્ર નથી, વાંચન એનો સૌથી શ્રેષ્ઠ મિત્ર બની શકે છે. તો આ વાંચન દ્વારા પણ આપણે મનને પ્રફુલ્લિત પણ રાખી શકીએ છીએ. એક પોતે અલગ દુનિયામાં આપણે ઘણો બધો સમય પસાર કરી શકીએ છીએ અને સમયનો સદુપયોગ કરી શકીએ છીએ. આ સમયમાં જીવનમાં આજ સુધી શું કર્યું એને એનાલાઇઝ કરી શકાય અને ભવિષ્યમાં શું શું મેળવવું છે, મારામાં કઈ કઈ ક્ષમતાઓ રહેલી છે, એનું ઇન્ટ્રોસ્પેક્શન કરીને મોટા મોટા સ્વપ્નોને પેપર ઉપર લખીને એ સ્વપ્નને સપનાને ગોલમાં કન્વર્ટ કરવા માટેની પ્રવૃત્તિ કરી શકાય. અને જ્યારે પણ આપણે ફરીથી ફ્રીડમ મળે, બહાર જઈને પ્રવૃત્તિ કરવાનો મોકો મળે, ત્યારે આ બધા સ્વપ્નોને સાકાર કરવા માટેની પૂરેપૂરી માનસિક તૈયારી, બ્લુપ્રિન્ટ આપણા મનમાં તૈયાર હોય. અને આ જ સમય છે કે જ્યારે આપણે જીવનને પળ પળમાં જીવી લેતા શીખવાનું છે. જ્યારે કોઈ ટાસ્ક નથી, એબ્સોલ્યુટ ફ્રીડમ છે ને તમે ઘરમાં જ છો, તો જીવનની એક એક પળને કેવી રીતે માણી લેવી એ પોતાની જાતને શીખવવાનું છે. અત્યારે આ સમયે બધાને સમજાઈ ગયું કે ધન સંપત્તિ કરતા, સાધન સંપત્તિ કરતા સમય જે મળે છે અને આપણા નજીકના જે ફેમિલી મેમ્બર છે એની સાથે ટાઈમ સ્પેન્ડ કરવા મળે છે, આ જીવનની સૌથી મોટી લક્ઝરી છે. તો બાળકો સાથે પણ રમત ગમત અને બીજી પ્રવૃત્તિઓ કરીને એ લોકોને પણ પ્રોત્સાહન મળે અને એ લોકોના જીવનમાં પણ ભવિષ્યમાં આ અથવા આના જેવી કોઈ ઘટના, દુર્ઘટના, પરિસ્થિતિ, સંજોગો આવે તો એને કેવી રીતે ડીલ કરવાનું એનું પણ બાળકોને અત્યારે આપણે આપણા પ્રેક્ટિકલ જે કંઈ પણ બિહેવિયર છે તેના દ્વારા આપણે સંસ્કાર આપી શકીએ છીએ. તો ફેમિલી સાથેની જે આખી વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનને ચિંતા છે કે ઇન્ડિયામાં આ જે કમ્બાઇન્ડ ફેમિલી વાળી, જે આપણી સંયુક્ત કુટુંબ વાળી પ્રથા તૂટી રહી છે અને આઇસોલેટ ફેમિલી થઈ રહ્યા છે. તો આ એક ગ્રેટ ઓપોર્ચ્યુનિટી છે. જે લોકો ઘણા બધા મેમ્બર્સ ફેમિલીમાં ભેગા છે એ લોકોને સમજાઈ રહ્યું છે કે એક એક મનુષ્યનું મહત્વ કેટલું છે. તો આપણા જીવનમાં ધન સંપત્તિ કરતા ફ્રીડમ, સમય અને આપણા જે નજીકના અંગત સંબંધો છે તેનું મહત્વ કેટલું છે તે સમજવા માટેની આ ગ્રેટ ઓપોર્ચ્યુનિટી છે. જો કોઈ શારીરિક, માનસિક સમસ્યાઓ અથવા તો ગળમથલ અનુભવાતી હોય તો એક સરળ પ્રયોગ છે ઓટો સજેશન્સનો અથવા તો અફર્મેશન્સનો. આના પર ઘણું બધું ગાઈડન્સ, માર્ગદર્શન મળી શકે છે. 2-3 એવા ઓટો સજેશન્સ છે જે બહુ જ પોપ્યુલર છે, વર્લ્ડમાં આજ સુધી સૌથી વધારે વાર વપરાયા છે. એક તો આપણા હિન્દી ફિલ્મના ગીતમાં પણ આવ્યું છે, ઓલ ઇઝ વેલ. અને બીજું એક ઓટો સજેશન છે, ડે બાય ડે ઇન એવરી વે આઈ એમ ગેટિંગ બેટર એન્ડ બેટર. તો આ ઓટો સજેશન્સને રિપીટેડલી બોલ્યા કરવાથી આપણી કોઈ પણ શારીરિક, માનસિક ક્ષમતા ને પણ વધારી શકાય છે. કોઈ પણ નવી સ્કિલ ડેવલપ કરતી વખતે પણ આ ખૂબ ઉપયોગી છે. નવો વિષય શીખતી વખતે અથવા તો કંઈક નવું કામ કરતા હોય, પહેલી વાર કરતા હોય, તો આવા બધા સમયે આ ડે બાય ડે ઇન એવરી વે આઈ એમ ગેટિંગ બેટર એન્ડ બેટર, આ ઓટો સજેશન્સ વારંવાર રિસાઇટ કરવાથી પરફોર્મન્સને ઘણું બધું ઇમ્પ્રોવાઇઝ કરી શકાય છે. તો મારી એવી દરેક શ્રોતાઓને વિનંતી છે કે આ અદ્ભુત મોકો મળ્યો છે એનો ભરપૂર લાભ ઉઠાવે. પોતાના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન લાવવા માટેની આ અદ્ભુત તક આપણે મળી છે એનો લાભ ઉઠાવીએ અને હવે પછીના જીવનને ભરપૂરતાથી માણીએ.